એડે ઓળખું નમસ્કાર કરવાના પણ નમીને કે તું જ ભગવાન છો, તું જ મને કહે દે તારા વગર બીજો કોઈ છે ને એ કરવું એક અજ્ઞાન થાય. આ કુંભારામે એમ કીધું છે કે આને મેલીને મેં તમારું પતન થશે તો તમારી મુક્તિ નહીં થાય એમ કુંભારે કીધું, કુંભારામે કીધું છે. એમ બધાએ સંતે કીધું છે. આપણે જે ધારા અત્યારે હાલતી હતી એના ઉપર હાલી કીધું છે ને અગોતરી ઉનમણી અને સીધા જે એના બાપને કાંધ ન દઈ ગયા અને એમને બાપા મરી જતા હોય એવી દશા આપણી ક્યાં થાય જાય છે? એને દુઃખ કેટલું? તો એ તો કોઈ દી ક્યાં જોવરાવા નહીં ગયા. યુદ્ધ થયું, સીતાજી રાવણ લઈ ગયો, મારીને લઈ આવ્યા, પછી પણ વચ્ચે યુદ્ધમાં લક્ષ્મણને મૂર્છા આવી ગઈ તો એ કે વૈદને બોલાવે, એમાં ઝાડો ઝપટો ક્યાં કોઈ દેખા જોરાવા ક્યાં ગયા? ક્યાં ક્યાં કોઈ ઝાડો ઝપટો કોઈ નખાવા ગયા રામ? અને સીધું કીધું તેથી ડોક્ટર નતા કોઈક વૈદને લ્યો તો સુશેણ નામનો વૈદ લંકામાં તો હનુમાનજી ગયા ઉપડી ગયા. અને એણે શું કીધું? એણે ઝાડો ન નાખ્યો કે ફલાણા ફલાણો પર્વતને હું આવી રીતનું ઝાડ છે એના જો ઝાડના પાંદ લઈ આવે તો આને વાટીને પાવ ને તો મૂર્છા ઉતરે. એ હનુમાન લેવા જાય. આવા દાખલા આપણે બધા સાંભળી છે ને કે એને ઝાડો નાખ્યો ને ઝપટો નાખ્યો ને મંત્ર દીધો ને લક્ષ્મણ ઉભા થઈ ગયા. કોઈ દાખલો નથી. આપણા રામકૃષ્ણ કૃષ્ણના તમે દાખલા જુઓ. એને કૃષ્ણએ ઘણા યુદ્ધમાં લડાઈ કરી બધું કર્યું પણ તો જો એવું થાય તો આટલા બધાને મરવે શું કામ ભગવાન? તો બધાને કે આ મંત્ર રટો એટલે તમે જીતી જશો, આ મંત્ર રટો તમારું કામ થઈ જશે. કાંઈ નથી કર્યું. હું આપણે કરીએ એમ જ કીધું છે. અને એ બધાને પોતાને આપણને બધું ફરજમાં આવે કરવું પડતું હોય છે. એટલા માટે આપણે જો ઘણી રીતના ભક્ત હોય એમાં કૃષ્ણ ભગવાનના ભગત બધા હોય. એક ભગત મારા જેવો એવો નહીં કરે કે કાંઈ નથી કરતો એને ભક્તિ જ આપે. એક એવો સુરવીર છે અર્જુન, એને સુરવીર કે આ તારે કામ કરવું પડશે એવો કોઈ હોય તો એને એવું પણ બતાવે. આપણને જેવું બતાવે એવું કરવાનું. આપણને ગુરુમાં કહે તારે આ કરવાનું છે. કૃષ્ણએ અર્જુને કીધું કે આ તું કર, એને એ કર્યું. અને આપણને ગુરુમાં આ કીધું આ કરી. એમ પોતાના ગુરુ જે ભગવાન છે એ કેમ આપણે કરવાનું, બીજા કોઈ કેમ નહીં, કોઈનું નહીં. આપણા ભગવાન આવીને ઉભા રહે ને તો એ ગુરુને આપણા શિષ્યો પાકા હોય મૂકતા નથી કે ના તું પછી પેલો આમાંથી તું આવ્યો ને તું ના આવ, તારે મારી જરૂર નથી, પહેલી અહીંયા જરૂર છે. આવા સંતો પડ્યા છે અને હજારો છે. આપણે ઘણા એ કયા સંતનો આપણે પુંડી કે ક્યાં આપણે દર્શન કરવા જઈએ છીએ એના મા બાપની સેવા કરતા કૃષ્ણ ભગવાન તો ઈંટ નાખી દીધી કે ઘડી ઉભો હું મારા પર સેવા કરું, મારો નિયમ છે, આ નિયમ નહીં છોડું. એમાં એના પર માથે ભગવાન રાજી થયા બીજા કોઈ માં નથી આવ્યો. પણ ધરપુર હજી આપણે જઈએ છીએ, હજી એના દર્શન કરવા જઈએ તો એને ધન્યવાદ દીધો કે ના તું સાચો છે, જગત ખોટી કરવાનું આ છે. એટલે આપણે એવું છોડી દઈએ બીજું કરીએ. આપણે એને મેળવા થોડી ઓલો આવ્યો તો એને દર્શન કરવા ક્યાં ના ક્યાં જાય. આવો તો ઘરે આવ્યો તો એ કે ઉભો રહે, મારો નિયમ છે, મારે આનું સેવા કરવાની, મારા માતા પિતાની સેવા નહીં છોડું. તમે વિચાર કરો. તો આપણને જે ગુરુમાં દીધું ને હરિશ્ચંદ્ર ગાંડો નહોતો તો વેચાઈ ગયો હતો. એ ખાલી ગુરુના વચન ખાતર એને દક્ષિણા દેવા માટે વેચાણો હતો. એમ જેની વાતો કરીને આપણે દાખલા ઘણા નથી મૂકવા. તમે સમજો છો પણ આને છોડવાનું નથી એમ કહું છું. બીજું દીધું પાણી મને કાંઈ વાંધો નહીં. એક જ ઘૂંટીઓ ભર્યો પાણી એક જ છે પણ આ પેલાનું છે. અવાજ બેસી જાય નથી પીતા. એક રાત દી આમ ફ્રીજ નું પાણી આમ ઠરી જાય એવું પીતા બોટલ કાંઈ ન થાય, મારો અવાજ બેસી જાય. હવે એમાં અવાજ તો બનાવવાનો એનો છે. હવે એનો એવો બને, મારો એવો બને. મીઠું પાણી પણ હું પેલું ગરમ કરીને બાટલો ભરેલો. એટલે આ વાણી કુંભારામની એક વાણી તમે ગ્રહણ કરી લો ને તો બધાને મુક્તિ થઈ જાય. પણ આમાંથી બહાર નીકળવું, આપણે બહાર નીકળી જાય. જેટલા સંતો આમાંથી બહાર ના નીકળે એને તો પછી બધી વાણી સમજાય. એક નહીં બધી સમજાય, એક સમજાય એટલે બધું સમજાય. બધાને જો પલે પલે દર્શન થાય છે, ઘડી ઘડી પલે દર્શન થાય છે, કર્યા કર્મ મટી જાય. આ બધું જ આ વાણીમાં કુંભારામે કહી દીધું અને આનાથી મુક્તિ પણ થાય. એમાં બે ચાર અગમ તમાસા હુવા પ્રકાશા વિના જોતે અજવાળું તો તમને અજવાળું થાય છે. વગર દીવે દીવા ભરે છે ને માલિકો, કોક દી તો થતા હશે ને, રોજ ન થાય. હાલો રોજ મને નથી થતા, એટલે કહું છું મને કંઈક એની ઝલક આવે, કંઈક એવું અજવાળું થઈ જાય તો વળી એના હાથમાં ના આવે એવું થાય. પણ એવો ભાવ હોય તો વધારે થાય. એટલે નાદ સંભળાય, જ્યોતિના દર્શન થાય, પાંચ તત્વના રંગના દર્શન થાય અને જે પિંડેશ્વર બ્રહ્માંડ જગતમાં જેટલું દેખાય એટલું આ 12 ચંદ્ર ને સૂરજ ને 9 લાખ તારા દેખાય, આમાં તમને દેખાય 18 ભાર વનસ્પતિ આમાં છે, બારી છે એ દેખાય, જેટલું કહેવાય દેખાય. આમાં બધું છે પાછું. પણ બીજું તો ખાલી જોવાનું છે, એક પરમાત્માના દર્શન કરવા. બીજું જોઈને પછી બીજા બધાનું પરમાત્માના રૂપ બધા નથી. બીજું તો એક માયા પણ અંદર ફેરી છે, આપણે ફેરી ફેરી માયા છે. તો એ માયાના ખેલ છે. 5 તત્વો છે, એ 5 તત્વોના રંગ લીલો પીળો લાલ સમ દેખી પણ એ ભગવાન નથી, પણ ભગવાનના ઘરમાંથી ભગવાનનો બનાવેલ છે એટલે આપણે જોવા પડે. અને પહેલી મનની સ્થિરતા પાદરી ક્યાં કરવી?
પાદરો તો એક દીમાં હાથમાં ન દેખાય તો શું કરવાનું? એટલે ગુરુમાં જે 5 તત્વના રંગ જોવાનું કીધું છે અને બધું સાંભળવાનું પછી કીધું. પછી એમ કરતા કરતા આનંદ ઘરમાં જાય. એટલે પહેલા એમાં રાખ્યા છે અને પછી એમાંથી બહાર કાઢ્યા કે પછી હવે એને ભૂલી જાઓ. જેમ આપણે કહીએ ને કે છોકરાને મેલી નિહારમાં એટલે પહેલી ચોપડી ભણતો હોય, પહેલો એકડો બગડો, પછી એમાં પહેલી બીજી ત્રીજી એમ ભણતો જાય. એમાં એક ચોપડી છૂટતી જાય ને આગળ જાય. 10મી ભણે પછી એમાંથી કોલેજ જાય, એમાંથી ગ્રેજ્યુએટ બને અને ડિગ્રી મેળવી લે. પછી આ એકડો બગડો છૂટી જાય. એમ પગથિયે પગથિયે ચડાય તો પેલું દીધું હોય ઠેઠ સુધી પકડી ના રાખાય. પછી આપણે કહીએ ભાઈ મને તત્વના દર્શન થાય, મને ભગવાન મળી ગયો. નહીં ભાઈ, એ તો તત્વના દર્શન, તત્વના રંગ છે, એ ભગવાન નથી, આત્મા નથી. એટલે એમ આપણને સંતો શીખડાવે છે. પણ એમાં પહેલું મનને સ્થિર કરવા માટે આ સાધનો બધા કરવા પડે. એમ કરતાં કરતાં તમારો અસલી ચહેરો આનંદ બ્રહ્મનો છે ને એમાં જતા રહ્યો અને પછી એ તમે થઈ ગયા, તમે ભગવાન જ છો. હવે આવું કયો તો લગભગ 50% ફિટ થાય ને 50% તમે પોતે ભગવાન છો એમ કહીએ તો બધાને ફિટ થાય નથી થતું. આ બોલે એ ભગવાન જ છે. લ્યો, આ બોલે એ ભગવાન છે. સાખી તો બોલ્યો છે ને, તમે સાંભળો છો ને, બોલે એ બીજો નથી, છે પરમેશ્વર પોતે. અજ્ઞા નિરાળા આંધળા અર્ગાજન ગોતે, સાંભળી તો છે ને. આ અર્ગાજન ગોતે એ આંધળા નગ્નાની. આ બોલે એ બીજો નથી. પણ પાછી ખબર હોય કે ભાઈ ક્યાંથી બોલે, કયા ઘરમાંથી કેમ બોલે છે. આપણને ભક્તિ કરીએ એટલે ખબર પડે કે આ બોલે રહ્યો ને અંદરથી એ પરમાત્મા છે. આ વેખરી વાણી જે શબ્દ બારો નીકળે ને એ નહીં, અંદરનો શબ્દ ગાજી રહ્યો એમાંથી નીકળે એની વાત કરું છું. એ પરમાત્મા છે. એટલે અહીંયા બધું સમજવું જોઈએ. બધું આપણે કંઈ કે ઘટોઘટમાં રમી રહ્યો તો બધા ઘટમાં હોય તો કોઈ માને ગાંડો હોય, કોઈ પાગલ હોય, એમાં પરમાત્મા છે. પણ હવે એનાથી આપણે બથોડા ના લેવા. છે ખરું, એના ઉપર દયા રાખવી, એના ઉપર ઉપકાર કરો, એને કાંઈ કામ કરવું એટલું. બાકી એમાંથી પ્રગટ થઈને તમારામાં આવે નહીં. અંદર આવવા વાળો તો તમારે તમારી મહેનત કરીને જાગૃત કરવાનો છે. એ જાગૃત કરો એટલે બધે દેખાય. એમ કે કીડીમાં છે, કુંજરમાં છે, હાથીમાં છે, બધા ઝાડમાં છે, બીટમાં, અણુ પરમાણુમાં છે પરમાત્મા. કીધું બોલો કે એક પથ્થર હોય ગાબડકો, એક લોઢું હોય અને બેને આમ જોરથી અણો એટલે એમાંથી અગ્નિ ઝરે. એ પરમાત્મા છે. પણ ન તો ગાબડકો કામ કરી શકે, ન તો એ કરી શકે, ન એ તણખો થાય કામ કરે. એ તમને કાંઈ કામ ના આવે. પણ એક પ્રત્યક્ષ બતાવવા માટે. પણ એમાં જો ત્રીજી ફેન હોય ને રૂની, તો એ પ્રગટ એમાંથી અગ્નિ પ્રગટ થાય. આ સુરતારૂપી ફેન છે ને, આ ત્રીજી શબ્દ અને બે સુરતા ભેગા થાય ને એટલે ત્રીજું એમાંથી નીકળે અને એમાંથી ત્રીજું નીકળે ને એ આપણો પરમાત્મા છે. એટલા માટે આ સાધન ઉપયોગ માટે શરીર મળ્યું છે, ભજન કરવા માટે મળ્યું છે. એમાં સુરતાના સંબંધથી આપણે આ શ્વાસને ઉશ્વાસનો ઘસારો કરીને એમાંથી ત્રીજો પુરુષ પ્રગટ થાય અને પ્રગટ થાય પછી એ ક્યારે બેસતો નથી, ક્યારે શાંત થતો નથી અને એની જાગૃતિની ઘરમાં આવે. જાગ્યા સોને અભય પદ પાય, હું તને જમે ખાયા. જાગી ગયો અભય થઈ ગયો, એને પરવા કોઈ નથી. પછી એને કથળી મથળી છૂટી ગઈ, કાંઈ કરવાનું નથી, એને મળી ગયો પરમાત્મા. એ કીધું ને, જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને રાત ધ્યાનમાંથી ધણીને ઓળખ્યા મર્યાદિના નામ. આ કુંભારામની જ વાણી બધી છે. આપણે બીજે ન જાવ તો કાંઈ નહીં. આ વાણી તો સાચું માનીએ ને આપણે જોયેલા છે એને કે જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને રાત. રાતે હુઈ અમે બધા હુઈ, બધા હું ફરોડા બગાડતો હોઉં. હું તો પડે ને. તો આમાં કેમ કીધું જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા દિવસ ને રાત. હું તો હોય તો સુરતા એની હોય, એમાં હોય, એની નીંદર હોય, સમાધિ છે. શું કામ? કે ગુરુ મહારાજના વચનથી બહાર નીકળ્યું નથી. આપણને તમને ગુરુ મહારાજે વચન દીધું છે કે તમારે ભાઈ સૂરઘર સુવો અને ચંદ્રઘર જાગો, સોનમાં જઈને સમાવો. કીધું ને કે ભાઈ આપણે ડાવા સૂરમાં જાગવાનું છે ને સૂરઘરમાં સુવાનું છે. એ આપણે જમીએ રોટલા ખાઈને હોઈએ તો આપણે ડાવા પડખામાં હોઈએ, જમણો સૂર ચાલુ રહે એમાં હોઈ જાય. એમાં એટલે પાચન શક્તિ આપણે વધારે હોય. અને જાગવું હોય તો પડખું ફેરવીને ડાવા સૂરમાં જાગી જવું. ડાવો સૂર આપણો ચાલુ થાય એટલે એમાં ભજન કરવા બેસી જવું. આપણને ગુરુમાં જ બતાવ્યું છે. આપણે એની ટેકમાં રહેતા નથી, એથી બહાર નીકળી જાય. વાણી એમાં બધું જ બતાવ્યું છે. કોઈ વાણીમાં ઈંગલા પીંગલા સૂક્ષ્મણા બંકનાળીનો ઘાટ બધા બતાવ્યા છે. સૂક્ષ્મણા બે સૂર ભેગા થાય ને સૂક્ષ્મણા કહેવાય. સૂક્ષ્મણા ઘણી લેવી હોય તો આપણે ગુરુ ઉપર ને શબ્દ ઉપર પ્રેમ રાખવો પડે અને ભજન ઉપર પ્રેમ રાખવો પડે. વધારે તમારો પ્રેમ હોય તો વધારે સૂક્ષ્મણા આવે, ભૂલી જાવ તો ના આવે અને કદાચ આવે તો ખબર ના પડે. સૂક્ષ્મણા હાલતી હોય નથી હાલતી આપણને ખબર ના પડે. સૂક્ષ્મણા એવી વસ્તુ છે કે સૂક્ષ્મણા હાલતી હોતી કોઈ કામ ના કરાવે. આપણે આપણું ઘરકામ વ્યવહારિક કરતા ને બંધ રાખી દેવું. સૂક્ષ્મણા જેટલી વાર હાલે ને તો એ આમ આનંદમાં આવીને હે મારા નાથ, તે મારા ઉપર કેટલી કૃપા કરીશ, તે મને કેટલો લાભ કરી દીધો. અને એમાં તમે અંદર જાઓ ને એટલે એમાં બધું થાય. નાદે વાગે જ્યોતિનું દર્શન થાય, એમાં બધું થાય. એવી સૂક્ષ્મણા આવી છે. પણ આપણને એટલે એના ઉપર પ્રેમ આવવો જોઈએ. સૂક્ષ્મણા આવી છે ને આપણને ખબર ના પડે તો શું કામ નહીં? કીધું ને અમૃત મળ્યું પણ અમર થયો ને પીવાની યુક્તિ ને જાણી. અમૃત મળ્યું છે, અમર થવા માટે મળ્યું, પણ પીએ તો ને, પીવાની યુક્તિ હોય તો ને. યુક્તિ ન હોય તો અમર કેમ થવાય? એટલે એમ છે. નકર તો કીધું કે કાં પીવામાં આવ્યું પાણી, કાં ગુરુ ખોટા છે ને કાં તું ખોટો છે, એમ બધું વાણી બનાવી રાખી એમાંથી. એક વાણી રાખી કે કાં ગુરુ જ્ઞાન વિનાના, કાં તારી કુડી કમાણી, આખી વાણીમાં કેમ ને કેમ એમાં લખ્યું.
એ બધું આટલા માટે લઈ આપણે નથી સમજતા ક્યાંક બીજે જતા રહીએ છીએ એના માટે ઠપકા છે એ વાણિયાના ને કે તો બધું સાચું જ છે કીધું ને કલ્પતરુની જે કોઈ જન બેઠા સુધાના પીડાની પછી કાં કે વસ્તુ નથી ઓળખી કાં કલ્પતરુને ઓળખ્યું નથી કાં એને બાવળીઓ લાગ્યો છે અને કલ્પતરુ હોય તો કાંઈક આપે એવી વાણીઓ બનાવી છે આ બધી વાણી એટલા માટે બનાવી છે આપણા માટે કે તમે પોતે છો ને તમારું જ્યારે મન છે ને એ કલ્પતરુ જેવું છે ધારો એ તમારું કરી શકે એટલી શક્તિ મનમાં છે પણ એ મનને આપણે બારે ભટકાવી તો અથડાય તો એ વાંદરા જેવું મરકટ જેવું અને સમજે તો હનુમાનજી જેવું અને કે ના સમજે તો કાંઈ ના કરે અને સમજે તો બધા જે ઘાટ તમે કરો ને મનના જે ઘાટ છે ને એ તમારા સાચા પડે પણ એ ઘરમાં પહોંચીને કરો તો એ ઘરમાં પહોંચી જાઓ ને તો બધું તમારા સંવાજી તમે ધારો તે કરી શકો પણ પછી કેવું ધારે સારું ધારે કોકની સેવા કરે કોકનું સારું થાય એમ બોલે કોકનું બીજું ભલું થાય એમ બોલે બીજાનો ઉપકાર કરે એ પોતાના સ્વાર્થમાં તેનો ઉપયોગ ન કરે એનું ધાર્યું થાય બધાનું નહીં એમાંથી બીજો લાભ લેવા મળે તો ગેરકાયદે સારા લે તો બધો પતન થઈ જાય આપણા સંતોષ છે ને પર ઉપકારી હોય પોતાનો ઉપકાર નહીં પોતાનો તો થઈ ગયો પર ઉપકાર એટલે બીજાનો ઉપકાર કરે બીજાના બેઠા બીજા માટે જીવી આખી જિંદગી બીજા માટે જીવી એના માટે નહીં એને તો કરી લીધું બધું એને કાંઈ કરવાની ઈચ્છા નથી બીજા માટે જ આને સંતો કહેવાય પરમાર્થી સંતો એવા બધા આપણા કુંભારામ આપણા શંભુરામ મહારાજ આપણા જેટલા રવિ સાહેબ ભાણ સાહેબ આપણો સંપ્રદાય હોય કે બીજાના સંપ્રદાય એવું જે જીવન જીવી ગયા છે બીજાના માટે ઘસાણા છે અને એ બોલે થાય શું કામ એ ઘરમાંથી બોલે પરમાત્મા બોલે એને ખબર છે કે હું બોલતો નથી એને ખબર છે કે હું કાંઈ નથી કરતો બીજો કાંઈક કરી રહ્યો છું એમ એને ખબર છે હું તો આ દેહ રૂપિયા પિંજરું આ દેહ હું નથી અથવા તો એ હું કે ને ત્યારે કે હું આત્મા છું એવું કહીને કે કૃષ્ણ ગીતાજીમાં કીધું ને કે હું ઝાડમાં હું પીપળો છું અર્જુન આમાં હું નાગ છું આમાં હું રાજા છું એ હું શબ્દ વાપરતો ને એ ઘરમાં રમીને બોલતો હતો ક્યારેક અમે બોલી જાય છે ક્યારેક બોલે જાય અમારાથી ક્યારેક બોલે જાય તે બોલે જાય તે ઘરમાં હોય તે બોલે જાય રોજ ન બોલે પણ ક્યારેક નીકળી પણ જાય નીકળી જાય તો અમે કહીએ ભાઈ હું નતો બોલતો બીજો કોક બોલતો એટલે બીજો કોક કરીને ફેરવી નાખી પડે ઓલા તો બીજો કોક કોણી સમજે નહીં એવું સમજવું જોઈએ ઘણી વખત આ હું જ મારે એક સમય એવો